હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે હું તમારા માટે સરસ મજાનો એક ચટપટો અને ક્રિસ્પી એવો નાસ્તો લઈને આવી છું. જે આની પહેલાં તમે ક્યારેય આ રેસીપી નહીં જોઈ હોય તો તમને જો મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો અને એન્ડમાં વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. એના માટે મેં અહીંયા એક વાટકી મેંદો લઈ લીધો છે. એની અંદર હવે આપણે આ નાસ્તાના પડને ક્રિસ્પી કરવા માટે થઈને 1 ચમચી જેટલો રવો ઉમેરી દઈશું. રવો ઉમેરવાથી આપણે જે આ નાસ્તો બનાવવાના છીએ એનું જે બહારનું પડ છે એ સરસ મજાનું એકદમ ક્રિસ્પી બનશે. અને હવે 2 ચમચી જેટલું તેલનું મોણ ઉમેરી દીધું છે. સાથે એમાં 5 ચમચી જેટલો અજમો ઉમેરી દઈશું હાથેથી મસળીને. અજમો વાપરતી વખતે આવી રીતે હંમેશા હાથેથી મસળીને જ ઉમેરવો, એનાથી એનો સરસ મજાનો ટેસ્ટ એન્હાન્સ થઈ જાય છે. સાથે એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી અને આપણા જે આ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે એને એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું અને મોણ પણ પ્રોપરલી લોટમાં મિક્સ કરી દઈશું. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો આપણે મીડિયમ થીક લોટ બાંધીને તૈયાર કરી લઈશું. આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે 1 થી 2 મિનિટ માટે એને સરસ આવી રીતે મસળી લેવાનો છે અને હવે એને ઢાંકી અને 15 મિનિટ માટે એક બાજુ રહેવા દઈશું. બીજી બાજુ આપણે અહીંયા સ્ટફિંગ બનાવશું, જેના માટે અહીંયા મેં 3 થી 4 મીડિયમ સાઇઝના બટેકા બાફીને લઈ લીધા છે. એની અંદર હવે 2 ચમચી જેટલા લીલા વટાણા, 1 ચમચી જેટલી લીલી તુવેર અને 3 થી 4 લીલા મરચાં અને 1 ટુકડો આદુ મેં આવી રીતે ક્રશ કરી અને ઉમેરી દીધો છે. 1 થી 2 ચમચી જેટલી કોથમીર ઉમેરી દીધી છે. હવે એમાં થોડાક આપણે ચટપટા ફ્લેવરફુલ મસાલા કરીશું, જેના માટે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દીધું છે. અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરી દીધો છે. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. આપણે અહીંયા લીલા મરચાં વધારે પ્રમાણમાં વાપર્યા છે એટલે લાલ મરચું પાવડર આપણે થોડો કલર પૂરતો જ વાપરવાનો છે. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હળદર ઉમેરી દીધી છે. હવે એમાં અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. અહીંયા તમારે આમચૂર પાવડર કે ચાટ મસાલો ઉમેરવો હોય તો એ પણ ઉમેરી શકો છો. મેં અહીંયા ખટાશ માટે અત્યારે 1 ચમચી લીંબુનો રસ ઉમેરી દીધો છે. પહેલાં આપણે એને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણે જે આ સ્ટફિંગ છે એ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે એમાં મારી પાસે ગાજર હતા તો હું 2 થી 3 ચમચી જેટલા ઝીણા સમારેલા ગાજર ઉમેરી દઈશ. અહીંયા તમારે 2 ચમચી ઝીણી સમારેલી કોબીજ ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો છો અથવા મકાઈના દાણા પણ ઉમેરી શકો છો. 1 ચમચી જેટલી હજુ કોથમીર અને અડધી ચમચી લીંબુનો રસ ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી દઈશ. અહીંયા ફ્રેન્ડ્સ મસાલા તમે તમારી ઈચ્છા અને ટેસ્ટ મુજબ વધારે ઓછા કરી શકો છો. અહીંયા તમે લીલી મકાઈના દાણા, કોબીજ, ફ્લાવર, ગાજર કે પછી મેથી પાલક થોડા થોડા પ્રમાણમાં તમે ઉમેરી દેશો તો બાળકોને ખબર પણ નહીં પડે અને એ સરસ રીતે ખાઈ લેશે, જેના કારણે એને શાકભાજીના બધા વિટામિન્સ પૂરતા પ્રમાણમાં મળી રહેશે. તો અહીંયા આપણું સ્ટફિંગ છે એ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે જે આપણે લોટ રેસ્ટ માટે રાખેલો એને 1 ચમચી તેલ ઉમેરી અને સરસ રીતે 1 થી 2 મિનિટ માટે આવી રીતે કેળવી લઈશું. અને હવે નાની નાની સાઈઝની બોલ આવી રીતે તૈયાર કરી અને લઈ લઈશું. તો આટલા 1 વાટકી લોટમાંથી અંદાજે 10 થી 12 નંગ જેટલો આપણો આ નાસ્તો બનશે. ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવો જ નાસ્તો બનાવવાના છીએ જેનું નામ છે રોઝ રોલ અપ સમોસા. હવે જે મેં નાની સાઈઝનો લુવો લીધો હતો એને આવી રીતે અટામણમાં ડીપ કરી અને આપણે એક પૂરી વણી લેવાની છે. અહીંયા મીડિયમ સાઈઝની આપણે પૂરી વણવાની છે. તો તમે જોઈ શકો છો સરસ આપણે પૂરી વણાઈને તૈયાર થઈ ગઈ છે અને અહીંયા તમને હું એની થિકનેસ પણ બતાવી દઉં. મીડિયમ એવી થીક રાખેલી છે. હવે જે આપણે સ્ટફિંગ તૈયાર કરેલું એમાંથી નાનું લુવો લઈ અને વચ્ચે રાખી દઈશું અને જે સાઈડનો ભાગ છે એમાં ચપ્પુની મદદથી થોડા થોડા અંતરે આવી રીતે 5 કાપા પાડી દઈશું. અંદાજે 1-1 ઇંચનું ગેપ રાખી અને ચપ્પુથી આવી રીતે કાપો લગાવી દેવાનો છે. હવે આપણે
રોઝ રોલઅપ સમોસાનો શેપ આપીશું, જેના માટે એક પેટલને આવી રીતે લઈ અને સ્ટફિંગ ઉપર ચિપકાવી દઈશું. થોડો પાણીવાળો હાથ લગાવી ખૂણા ઉપર અને બીજી પેટલ આવી રીતે ચિપકાવી દઈશું. તો એવી જ રીતે બંને ખૂણા ઉપર થોડો પાણીવાળો હાથ લગાવી દેશો તો પેટલ સરસ રીતે સ્ટફિંગ ઉપર આવી રીતે ચિપકી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ મજાની આપણી આ પેટર્ન રોઝ રોલઅપ સમોસાની બનીને તૈયાર થઈ રહી છે. અને પછી જે ઉપરની પાંખડીનો ભાગ છે એને થોડો આવી રીતે ઓપન કરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, જો તમારે આવી રીતે ચિપકાવવામાં પ્રોબ્લેમ આવતી હોય તો તમે મેંદાની લઈનો પણ યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો સરસ મજાની ગુલાબની પાંખડી હોય એવા આપણા બધા રોઝ રોલઅપ સમોસા બનીને તૈયાર થઈ ગયા છે. હવે અહીંયા મેં તેલ અગાઉથી મીડિયમ ગરમ કરવા મૂકેલું હતું. મીડિયમ ગરમ તેલમાં આપણે આ તૈયાર કરેલા રોઝ રોલઅપ સમોસાને ઉમેરી દઈશું. અને પછી ગેસની ફ્લેમ એકદમ લો કરી અને ધીમા તાપે 5 થી 7 મિનિટ માટે આપણે આ નાસ્તાને તળવાનો છે, જેથી એનું પડ છે એ સરસ લાઇટ ગોલ્ડન કલરનું તૈયાર થઈ જાય અને પડ એકદમ સરસ ક્રિસ્પી બની જશે. જો અહીંયા તમે ગેસની ફ્લેમ ઉતાવળ કરી થોડી મીડિયમ કે હાઈ કરી દેશો તો નાસ્તો આપણો છે ઉપરથી સરસ ગોલ્ડન કલર આવી જશે, પણ પડ એટલું ક્રિસ્પી નહીં રહે. એને આપણે લો ફ્લેમ ઉપર 5 થી 7 મિનિટ માટે આવી રીતે તળશું તો નાસ્તો લાંબો સમય સુધી સરસ ક્રિસ્પી રહેશે. આવી રીતે મેં આપણા તૈયાર કરેલા બધા રોઝ રોલઅપ સમોસાને તળી અને તૈયાર કરી લીધા છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા રોઝ રોલઅપ સમોસા સુપર ડિલિશિયસ અને ટેસ્ટી એવા તળાઈને તૈયાર થઈ ગયા છે. તમે જે આને હાફ ફ્રાય કરી અને 8 થી 10 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને જ્યારે ખાવા હોય ત્યારે એને તમે ફાઇનલ ફ્રાય કરી અને ખાઈ શકો છો. તો અહીંયા તમને હું આ એક રોઝ રોલઅપ સમોસાને કટ કરીને બતાવું છું. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને સુપર ડિલિશિયસ એવા આપણા ગરમા ગરમ રોઝ રોલઅપ સમોસા બનીને તૈયાર થઈ ગયા છે. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું, ત્યાં સુધી આવજો.